હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બજાર જેવા એકદમ પોચા, જાળીદાર, સ્પંજી, જ્યુસી અને ખૂબ જ ટેસ્ટી એવા નાયલોન ખમણ ઘરે એકદમ આસાનીથી બનાવશું। ઘરે ખમણ બનાવવા માટે સૌથી પહેલાં માપ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે। તો આપણે ખમણ બનાવવાની શરૂઆત કરીએ એની પહેલાં તમને એક વિનંતી છે કે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે। તો સૌથી પહેલાં ઘરે એકદમ આસાનીથી ખમણ બનાવવા માટે એનું માપ મેઇન ઇમ્પોર્ટન્ટ છે। જો તમે પરફેક્ટ માપથી બનાવશો તો તમારા ખમણ એકદમ પરફેક્ટ બનશે, ક્યારેય ફેલ નહીં થાય અને થોડું ઘણું માપનું પરફેક્શન રાખશો તો ખમણ એકદમ આસાનીથી બની જશે। તો ચાલો ખમણ બનાવવાની શરૂઆત કરી દઈએ। તો સૌથી પહેલાં આપણને એક મેજર સ્કેલ જોશે, એ ના હોય તો કપ માપવાળા કપ આવે એ હોય તો પણ ચાલશે, અધરવાઇઝ એક વાટકીના માપથી આપણે માપ લઈ લેવાનું। સૌથી પહેલાં એક વાસણ મૂકી અને જીરો કરી દેવાનું, પછી એની અંદર આપણે 500 ગ્રામ બેસન એડ કરશું। આપણે અહીંયા પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ એટલે 500 ગ્રામ જ લેવાનું છે। જો તમે જોઈ શકો છો કે આપણે 500 ગ્રામ લોટ થઈ ગયો છે, તો હવે આપણે આ લોટને ચાળી લેવાનો છે। ચાળવો ખૂબ જ જરૂરી છે, કેમ કે જે લોટની અંદર ગાંઠો રહેલી છે એ આપણે ભાંગવાની હોય છે। જો ચાળી લેશું તો એક સરખો લોટ થઈ જશે। તો આવી રીતે એક વાસણની અંદર આવી રીતે ચાળવાનું વાસણ લઈ અને આપણે લોટને ચાળી લેશું। હવે આપણે 100 ગ્રામ ખાંડ લેવાની છે, તો ફરીથી આવી રીતે વાસણ મૂકી જીરો કરી અને 100 ગ્રામ ખાંડ લઈ લેશું। અને તમારી પાસે મેજર સ્કેલ ના હોય તો અડધો કપ ખાંડ લેવાની છે, એને આપણે લોટની અંદર એડ કરી દઈશું। 25 ગ્રામ મીઠું લેશું અથવા 1 ચમચી મીઠું લેવાનું છે, એને આપણે લોટની અંદર એડ કરી દઈશું। હવે આપણે 16 ગ્રામ લીંબુના ફૂલ લેવાના છે અથવા 1 ચમચી લીંબુના ફૂલ, એને પણ લઈ અને લોટની અંદર એડ કરી દઈશું। બધી જ સામગ્રી માપ સાથે લઈશું તો ખૂબ જ આસાનીથી ખમણ બની જશે। હવે આપણે 5 ગ્રામ હળદર લેવાની છે, એકદમ પરફેક્ટ એવો કલર આવશે જો માપીને નાખશું તો, અથવા 1 ચમચી હળદર એડ કરી દઈશું, એને પણ આપણે લોટની અંદર એડ કરી દઈશું। જો મેં તમને ચમચીના માપથી પણ ભરીને બતાવી છે। 16 ગ્રામ બેકિંગ સોડા લેશું, અહીંયા આપણે ઈનો નથી યુઝ કરવાનો, જે ખાવાના આવી રીતે બેકિંગ સોડા આવે છે એ લઈ લેશું, એના પણ આપણે માપ કરીને લઈ લેશું અને અંદાજે 1.5 ચમચી જેટલા બેકિંગ સોડા જોશે। અત્યારે આપણે બેકિંગ સોડા લોટની અંદર એડ નથી કરવા, આપણે એને પાછળથી એડ કરશું। અને હવે આપણે 100 ગ્રામ ખાવાનું કોઈ પણ તેલ હોય એ લઈ લેશું, તેલને પણ અત્યારે એડ નથી કરવાનું, તેલ અને સોડાને આપણે સાઈડમાં મૂકી દઈશું। આપણે અત્યારે બધું માપ એક સરખું કરી લીધું છે, એટલે હવે આપણે બધું મિશ્રણ કરીને રેડી કરી દઈએ। લોટને મિક્સ કરીએ એની પહેલાં એક આવી રીતે પોળું વાસણ લઈ એની અંદર પાણી મૂકી અને કાંઠો મૂકી અને આવી રીતે જે વાસણ સેટ થાય એને ગ્રીસ કરીને મૂકી દેવાની। તમારી પાસે આવું મોટું વાસણ ના હોય તો આવું કોઈ પણ ઊંડું વાસણ હોય ખમણ માટે એ લેવાનું રહેશે। હવે જે વાસણની અંદર આપણે ખમણ સ્ટીમ કરવાના છે એ વાસણની અંદર 1 ચમચી તેલ નાખી અને ચારે બાજુ તેલ લગાડી ગરમ કરવા માટે મૂકી દઈશું। જ્યાં સુધી પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે બધા લોટનું મિશ્રણ છે એને આપણે મિક્સ કરી દઈએ। તો આવી રીતે એક ઊંડું વાસણ લઈ એની અંદર આપણે બધા જ મસાલાને સામગ્રીને એડ કરી દઈશું અને પછી સરખી રીતે બધું જ મિક્સ કરી દઈશું, એટલે હળદર, મીઠું, લીંબુના ફૂલ, ખાંડ બધું સરસ રીતે મિક્સ થઈ જાય। હવે 2 કપ પાણી એડ કરી અને આપણે હવે મિક્સ કરી દેવાનું છે લોટને। સરખી રીતે મિક્સ કરી અને આપણે સરસ મજાનું ખમણ માટેનું ખીરું રેડી કરવાનું છે।
તો આવી રીતે એક ડાયરેક્શનમાં સરખી રીતે હલાવી દેવાનું અને આટલું ઘટ એવું આપણે ખીરું જોશે, એટલે બહુ વધુ પડતું પાણી પણ એડ નથી કરવાનું. જો માપ સાથે બનાવશું તો સરખી રીતે ખમણ બનશે, એટલે માપીને જ એડ કરવાનું પાણી. પાણી વધુ કે ઓછું બનશે તો પણ ખમણ સરખી રીતે નહીં બને. હવે આપણે જે 100 ગ્રામ તેલ માપીને રાખ્યું હતું એ એડ કરશું. અંદાજે અડધો કપ જેટલું તેલ છે એને એડ કરી ફરીથી સરખી રીતે બધું મિક્સ કરી દઈશું. 500 ગ્રામ લોટમાંથી બહુ બધા ખમણ બને છે, એટલે જો તમારે 4 થી 5 વ્યક્તિ માટે બનાવવું હોય તો 250 ગ્રામનું માપ લેવાનું. હવે આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું અને બેકિંગ સોડા એડ કરી અને પછી હવે ફરીથી 1 કપ પાણી એડ કરી દઈશું અને તરત જ બેકિંગ સોડા એડ કર્યા પછી તરત જ આપણે મિક્સ કરી દઈશું, એટલે આવી રીતે એકદમ પ્લફી એવું ખીરું રેડી થઈ જશે. એટલે ફટાફટ એને મિક્સ કરી અને તરત જ આપણે એને ઢોકળિયાના વાસણમાં એડ કરી દેવાનું છે. હવે જે આપણે ગ્રીસ કરેલી પ્લેટ છે એ રેડી થઈ ગઈ છે ગરમ, એની અંદર આપણે આવું પ્લફી એવું ખીરું એડ કરી દઈશું. બધું જ ખીરું એડ કરી દઈશું. આપણે ખીરું વધારવાનું નથી, એટલે વાસણ એવી રીતે જ પસંદ કરવાનું કે આપણે જેટલું માપ લીધું છે એટલું ખીરું વાસણની અંદર આવી જાય. હવે આવી રીતે કપડું લગાવેલું ઢાંકણ ઢાંકી દઈશું એટલે વરાળ બહાર ના નીકળે અને 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર આપણે સ્ટીમ થવા દેવાનું છે. હવે 15 મિનિટ પછી જો તમે જોઈ શકો છો કે ખમણ એકદમ ફૂલીને રેડી થઈ ગયા છે. હવે નાઇફની મદદથી આપણે ચેક કરી લઈએ. જો એકદમ ક્લિયર એવી નાઇફ બહાર આવે છે, ઇટ્સ મીન કે ખમણ આપણા રેડી છે. હવે આપણે પ્લેટ બહાર કાઢી લઈશું અને 10 થી 15 મિનિટ માટે આ ખમણને ઠંડા થવા દઈશું. જો તમે જોઈ શકો છો કે ખમણની ફરતી બાજુ ખમણ પ્લેટથી છૂટા પડી ગયા છે, એટલે એકદમ પરફેક્ટ એવા ખમણ બનીને રેડી થઈ ગયા છે. 15-20 મિનિટ પછી આપણે હવે ખમણને કટ કરી લેશું. ખમણને એકદમ ચોરસ એવા એક સરખા માપથી કટ કરી લેવાના છે અને હવે આની ઉપર આપણે વઘાર કરવાનો છે. હું તમને એક ખમણનો ટુકડો લઈને બતાવી જાઉં કે કેવા જાળીદાર, પોચા અને સ્પંજી એવા ખમણ બન્યા છે. જો તમે જોઈ શકો છો કે કેવા પરફેક્ટ એવા ખૂબ જ જાળીદાર એવા ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે માપ સાથે બનાવીએ તો ખમણ પરફેક્ટ જ બનશે અને સ્ટીમ કરવા માટેનો ટાઈમ પણ 10 થી 15 મિનિટ જ રાખવાનો. હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાનું. હવે આપણે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે આવી એક તપેલી લઈ એની અંદર 2 ચમચી તેલ નાખશું. આપણે 500 ગ્રામ ખમણ લીધા છે એટલે માપ પણ આ રીતે જ વઘારનું રાખવાનું છે. 1 ચમચી રાઈ એડ કરશું. રાઈથી ખમણમાં ખૂબ સારો એવો ટેસ્ટ આવશે, એટલે રાઈનું પ્રમાણ પણ વધુ રાખવું. રાઈ ફૂટી જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી હિંગ નાખશું અને 1 ચમચી તલ નાખશું. તલથી પણ ખમણનો ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. તલ સરખી રીતે ફૂટી જાય એટલે એની અંદર આપણે 10 થી 12 લીમડાના પાન, 5 થી 6 આપણે લાંબા આવી રીતે કટ કરેલા મરચાં એડ કરી દઈશું. 10 થી 20 સેકન્ડ પછી આપણે એની અંદર હવે પાણી એડ કરવાનું છે અને 2 કપ પાણી એડ કરશું. પાણી મેં અહીંયા ગરમ લીધું છે, ગરમ પાણી જ એડ કરવાનું છે. ઠંડુ પાણી નાખશો તો વઘાર છે એ ઠંડો થઈ જશે, એટલે ગરમ પાણી એક આવી રીતે સાઈડમાં મૂકી દેવાનું વઘાર કરતાં પહેલાં. 2 કપ આપણે ગરમ પાણી એડ કરશું. નાયલોન ખમણ થોડાક જ્યુસી અને થોડાક સ્વીટ હોય છે, એટલે પાણીનું પ્રમાણ પણ વધુ રાખવાનું છે. અડધો કપ ખાંડ એડ કરશું. અહીંયા આપણે ખાંડનું પાણી જે ખમણમાં એડ કરવાનું હોય એવી રીતે વઘાર કરીએ છીએ, એટલે ખાંડ પણ નાખવી ખૂબ જરૂરી છે. 3 થી 4 મિનિટ કૂક કર્યા પછી હવે વઘાર રેડી છે અને હવે આપણે આ વઘારને ખમણ ઉપર રેડી દઈશું. તો આવી રીતે કટ કરેલા ખમણ રેડી છે, ઠંડા થઈ ગયા છે. તો એ ઉપર આપણે વઘારને રેડી દઈશું. ચારેય બાજુ સરખી રીતે વઘારનું પાણી જાય એવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. ફરતી બાજુ પણ વઘારનું પાણી નાખવાનું છે અને 15 થી 20 મિનિટ માટે આપણે આને સેટ થવા માટે મૂકી દેવાનું છે. ઉપર કોથમીર અને ટોપરાના છીણથી ગાર્નિશ કરી દઈશું અને પછી 10 થી 15 મિનિટ પછી ખમણ ખાવા માટે રેડી થઈ જશે. 500 ગ્રામ લોટમાંથી
2 થી 2.5 કિલો જેટલા ખમણ બને છે, એટલે તમે જ્યારે પણ મહેમાન આવે તો એ માપથી ખમણ બનાવવાના. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ બજાર જેવા પોચા જાળીદાર રૂ જેવા ખૂબ જ ટેસ્ટી એવા નાયલોન ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે ચોક્કસથી બનાવજો. જો તમને થોડી ઘણી પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે. થેન્ક યુ ફોર વોચિંગ. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.